વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવું પ્રકરણ ત્રિકોણ ભણવા જઈ રહ્યા છીએ, ટ્રાયંગલ. આપ વિદ્યાર્થીઓ મિત્રો પહેલા પ્રાસ્તાવિક જોઈ લઈએ એ પહેલા આ વિડીયોને તમે સબસ્ક્રાઇબ ના કર્યો હોય મિત્રો તો સબસ્ક્રાઇબ કરશો, અને આગળના તમારે પાંચમું પ્રકરણ તમારે જો છેલ્લા વિડીયો જોવા હોય તો આઈ બટન પણ ક્લિક કરીને તમે જોઈ શકશો મિત્રો. તો અગાઉના ધોરણમાં તમે ત્રિકોણના બધા જ ગુણધર્મો વિશે મિત્રો પરિચિત હશો. ધોરણ નવમાં ત્રિકોણની એકરૂપતાનો પણ તમે અભ્યાસ કર્યો છે, બરાબર, કે ત્રિકોણની દાખલા તરીકે શરતો તમે જોઈ ચૂક્યા છો. બાખુબા, ખુબાખુ, બાબાબા, બરાબર, કાકબા, આ બધી શરતોનો તમે ત્રિકોણની એકરૂપતાનો ઉપયોગ કરી ચૂક્યા છો મિત્રો. મતલબ કે ત્રિકોણની ઘણી બધી બાબતો વિશે તમે થોડા પરિચિત તો છો જ. હવે દસમા ધોરણને ધ્યાનમાં રાખીને આપણે જો જોઈએ તો આ પ્રકરણનું ગુણભાર 6 ગુણનું છે. એમાંથી 2 ગુણનો એક પ્રશ્ન પૂછાય છે અને 4 ગુણનો એક પ્રમેય પૂછાય છે. એમ કુલ મળીને 6 ગુણનું આપણને પૂછાય છે. તો જોઈએ મિત્રો, સૌથી પહેલાં એકરૂપ ત્રિકોણો. જ્યારે 2 આકૃતિઓના આકાર અને કદ સમાન હોય ત્યારે તે 2 આકૃતિઓ એકરૂપ છે તેમ કહેવાય. એટલે મિત્રો, અહીંયા મેં તમને 2 રેખાખંડ દોર્યા છે, એ બી અને પી ક્યુ. એકનું માપ 3 છે, બીજાનું પણ 3 છે, બંનેના માપ સમાન છે, આકાર પણ સમાન છે. અહીંયા 2 વર્તુળો તમે જોઈ રહ્યા છો, તો બંને વર્તુળોની ત્રિજ્યા 1-1 સેન્ટીમીટરની છે. એટલે આકાર બંને વર્તુળ છે અને એનું કદ એટલે કે એનું માપ છે, ત્રિજ્યા 1-1 છે. એટલે આકારે સમાન છે અને ત્રિજ્યા પણ સમાન છે. એવી રીતે અહીંયા બંને રેખાખંડના આકાર સમાન છે અને એમના કદ પણ સમાન છે, એટલે કે માપ પણ સમાન છે. તો તે 2 આકૃતિઓ એકરૂપ આકૃતિઓ કહેવાય. એવી જ રીતે અહીંયા મેં 2 સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણો દોર્યા છે. તો બંને ત્રિકોણની દરેક બાજુનું માપ 2-2 છે. તો બંને ત્રિકોણો એવું કહી શકાય કે આકાર તો ત્રિકોણ છે જ 2ના, પરંતુ બંને ત્રિકોણોના માપ પણ સમાન છે, એટલે કે કદ પણ સમાન છે. એટલે હું એવું કહી શકીશ કે આકાર અને માપ સમાન હોય તો તેવી આકૃતિઓને આપણે શું કહીએ છીએ મિત્રો? એકરૂપ આકૃતિઓ કહીએ છીએ. તો બીજી રીતે તમને સમજાવતો, કોઈ પણ 2 આકૃતિને એકબીજાની ઉપર જો મૂકવામાં આવે તો બંધ બેસી જાય તો પણ તેમને એકરૂપ આકૃતિઓ કહેવાય. આ વર્તુળ છે, એમને આમની ઉપર મૂકી દો તો કમ્પ્લેટ એ વર્તુળની ઉપર જ કમ્પ્લેટ કિનારી આવે તો તે 2 વર્તુળો એકરૂપ છે તેમ કહેવાય. આ ત્રિકોણને પણ આમની ઉપર મૂકી દઈએ તો એ 2 ત્રિકોણ એક જ લાગે, મતલબ કે બંધ બેસતી આકૃતિ બની જાય તો તે 2 વર્તુળો એકરૂપ કહેવાય. એવી રીતે આ રેખાખંડ પણ બંને સમાન છે. તો મિત્રો, એક જ વાત આવી અહીંયા કે આકાર સમાન હોય અને કદ પણ સમાન હોય તો તેવી આકૃતિને એકરૂપ આકૃતિઓ કહેવાય. આ એકરૂપનો સંકેત અહીંયા મેં દોર્યો છે, જે ગયા વર્ષે તમે ધોરણ 9માં ઉપયોગ કર્યો છે કે 2 લીટીની ઉપર આ રીતે આડો એસ આકારનું ચિહ્ન. તો જ્યારે 2 ત્રિકોણો એકરૂપ હોય તો 2 ત્રિકોણોના નામની વચ્ચે આ 2 લખી શકાય. 2 રેખાખંડ સમાન હોય, એ બી અને પી ક્યુ, તો એ બી એકરૂપ, પી ક્યુ, જેને સંકેતમાં શું વંચવામાં આવે છે? એકરૂપ. તો આ સંકેત છે એ એકરૂપ માટેનો છે. ત્યાર પછી જોઈએ સમરૂપ આકૃતિઓ. સમરૂપ આકૃતિઓ જે 2 આકૃતિઓના આકાર સમાન હોય, શું સમાન હોય? આકાર. કદ સમાન હોય તે જરૂરી નથી, ખાલી આકાર સમાન હોય. દાખલા તરીકે એક રેખાખંડ મેં અહીંયા એ બી દોર્યો છે, બરાબર, અને બીજો અહીંયા તમને પી ક્યુ દોર્યો છે. એકની લંબાઈ 2 સેમી છે અને એકની સેન્ટીમીટર 3 છે. તો આ 2 સેન્ટ અલગ અલગ કદ ધરાવે છે તો તે 2 રેખાખંડો આપણે એવું તો કહી શકીએ કે એકરૂપ તો નથી. માપ, આકાર, કદ સમાન, આકાર સમાન છે પરંતુ કદ સમાન નથી, તો સમરૂપ કહી શકાય. એવી રીતે 2 વર્તુળોની ત્રિજ્યાઓ જુદી જુદી છે, બરાબર, આકાર 2ના વર્તુળ છે પરંતુ 2ના કદ જે છે એ અસમાન છે, એટલે તેમને આપણે સમરૂપ આકૃતિઓ કહી શકીએ. એવી રીતે નીચે મિત્રો તમને 2 ત્રિકોણો દેખાય છે,
આ બે ત્રિકોણો જે છે એ એક મોટો અને એક નાનો, એટલે કે આકાર બે ત્રિકોણ છે પરંતુ માપની દ્રષ્ટિએ બે નાના મોટા છે, એટલે બે આકૃતિઓ સમરૂપ આકૃતિઓ હોઈ શકે. બરોબર? તો મિત્રો અહીંયા શીખ્યા આપણે શું એ જરાક રિપીટ કરી લઈએ. બે રેખાખંડની લંબાઈ સમાન હોય તો એકરૂપ થાય, અને લંબાઈ જો અસમાન હોય તો સમરૂપ થઈ શકે. બે વર્તુળ હંમેશા સમરૂપ હોય. મિત્રો ધ્યાન આપજો, કોઈ પણ બે વર્તુળ લ્યો, તો બે વર્તુળ લ્યો એટલે એક નાનું હોય એક મોટું હોય, તો નાના મોટા માપ છે પરંતુ બેના આકાર સમાન છે, એટલે બે વર્તુળો કેવા કહેવાય? એક સમરૂપ કહેવાય. એકરૂપ તો ત્યારે જ કહેવાય કે જ્યારે બંનેના આકાર અને કદ સમાન હોય. તો પછી એવી જ રીતે કોઈ પણ બે વર્તુળ હંમેશા સમરૂપ છે. બે વર્તુળ હંમેશા સમરૂપ છે. બરોબર? અને એવી રીતે કોઈ પણ બે ચોરસ હંમેશા સમરૂપ છે. બે ચોરસ લઈ લો, દાખલા તરીકે નીચે અહીંયા મેં આપ્યા છે. બરોબર? તો બે ચોરસ છે એ હંમેશા સમરૂપ હોય, કારણ કે આમની ચારેય બાજુ સરખી હોય, આની ચારેય બાજુ સરખી હોય. પણ માની લો કે આની બધી બાજુના માપ છે એ ચાર છે અને આની બધી બાજુના માપ બે છે, તો આના કરતાં બમણી માપ ધરાવે છે બધા બાજુ. તો આ બે એકબીજા સરખા કદ નથી પરંતુ આકાર સરખા છે. બરોબર? એટલે આ બે સમરૂપ છે. પરંતુ એવી જ રીતે મિત્રો બે લંબ ચોરસ લેવા જઈએ ને, તો બે લંબ ચોરસના જે માપો છે એ કમ્પ્લેટ એના કરતાં કાં બમણા અને કાં અડધા હોય તો જ એને સમરૂપ કહી શકાય. જ્યારે ચોરસમાં તો કેવું છે, બધી જ બાજુ સરખી હોય, એનાથી આ બધી જ અડધી છે, તો એના આકાર સરખા છે પરંતુ માપ એનાથી અડધા છે, મતલબ કે કદ સમાન નથી, તો તેમને આપણે સમરૂપ આકૃતિઓ કહી શકીએ. બે સમભુજ ત્રિકોણ હંમેશા સમરૂપ હોય. તો મિત્રો અહીંયા મેં દોર્યા જ છે કે બે સમરૂપ ભુજ એટલે બે આકૃતિઓ એકદમ સરખી એટલે કે સમભુજ હોય, બધી જ બાજુના માપ હોય, તો એને આપણે એકરૂપ તો કહીએ છીએ પણ એને આપણે સમરૂપ પણ કહી શકશે. હમણાં નીચે હું વાત કરું તમને એના માટે. આપણે અહીંયા એકરૂપમાં બતાવ્યું છે કે જેના આકાર અને કદ સરખા હોય એને આપણે એકરૂપ આકૃતિઓ કહીએ છીએ. તો એમને એમ કીધું કે ભાઈ હંમેશા સમરૂપ પણ હોય, તો સમરૂપ માટે તો ખાલી શું જોઈએ છીએ, આકાર જ સમાન હોય, તો આ બેના આકાર તો સમાન જ છે તો પણ એને સમરૂપ પણ કહી શકીએ. તો નીચે જોઈએ બહુ અગત્યનો મુદ્દો મિત્રો, બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિ હોય. જો બધી એકરૂપ આકૃતિઓ, આ બે એકરૂપ છે, આ બે એકરૂપ છે, આ બે એકરૂપ છે, તો આ બધી આકૃતિઓ છે એ સમરૂપ પણ કહેવાય, પરંતુ બધી સમરૂપ આકૃતિઓ એકરૂપ છે તે જરૂરી નથી. આ બંને સમરૂપ છે પરંતુ એકરૂપ નથી, કારણ કે આના માપ સમાન નથી. બે શરતો છે. બરોબર? આકારે સમાન હોવો જોઈએ, માપે સમાન હોય. આ બે સમરૂપ છે પરંતુ એકરૂપ નથી. આ બે ત્રિકોણો સમરૂપ છે પરંતુ એકરૂપ નથી. જ્યારે આ બધી જ આકૃતિઓ એકરૂપ હોવાથી આને સમરૂપ પણ કહી શકાય. એટલે બહુ અગત્યનું વિધાન, એકરૂપ હોય તેને સમરૂપ કહી શકાય પરંતુ સમરૂપ હોય તેને એકરૂપ કહી શકાય નહીં, અને કહી પણ શકાય. એટલે કે અહીંયા બે સમરૂપ ત્રિકોણો હોય ને સમભુજ, તો એને એકરૂપય કહેવાય, એને સમરૂપય કહેવાય. આના માટે ખાસ ધ્યાન આપજો મિત્રો. બરોબર? એટલે ફરીથી હવે ખાસ પોઈન્ટ, હજી પણ તમને કંઈ મનમાં શંકાઓ રહી ગઈ હોય તો અહીંયા મેઇન હાર્ડ પોઈન્ટ મેં અહીંયા લખી દીધો છે. સમરૂપ એટલે શું? આકાર સરખા હોવો જોઈએ, બે ત્રિકોણ હોવો જોઈએ, બે ચોરસ હોવો જોઈએ, બે વર્તુળ હોય, બે રેખાખંડ હોય, તો એને સમરૂપ કહી શકાય. પછી એકરૂપ આકૃતિ કોને કહેવાય? તો કે એના આકાર અને માપ, ટૂંકમાં બંને આકૃતિઓ એકદમ બંધ બેસતી એટલે કે એકબીજાની ઉપર મૂકવામાં આવે તો કમ્પ્લીટ એક સમાન લાગે, આકારે સરખા હોય અને કદય સરખા હોય, તો તેને એકરૂપ આકૃતિઓ કહેવાય. તો મિત્રો તો આજે આપણે થોડું એકરૂપ અને સમરૂપ વિશે થોડો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 6.1નો અભ્યાસ કરીશું. અને આ ચેનલ તમને ગમી હોય તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરશો, અને બેલ આઇકન પણ પ્રેસ કરશો જેથી કરીને તમે આ છઠ્ઠું પ્રકરણ જોવાની તક ચૂકશો નહીં. કારણ કે આની પછીના વિડીયો, હવે પછી આપણે સ્વાધ્યાય અને પ્રમેય તરફ જવાના છીએ, અને હજુ પણ થોડી થિયરી 6.2 પર બાકી છે.
તો જલ્દીથી મિત્રો આનું બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી કરીને જેવો વિડીયો હું તમે અહીંયા મૂકીશ એટલે અપલોડ કરું એટલે તમને તેનો મેસેજ યા તો તમને અપડેટ એમની મળતી રહેશે મિત્રો. તો મળશું હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં. ઓકે.